અને નંબર ત્રણ કહું, લગ્ન થયા પછી જીવનમાં ક્યારેક સંઘર્ષો તો થવાના છે, સીધે સીધો સંસાર તો કોઈનો ચાલતો જ નથી, ચાલે છે અટલ બિહારી વાજપેયી નો, ચાલે અબ્દુલ કલામ નો, ચાલે નરેન્દ્ર મોદી નો, ચાલે, સમજો છો ને હું શું કહી રહ્યો છું, કારણ કે ક્યાં સંઘર્ષ જ નથી. તમારે તો ગેસ લાવો એટલે સિલિન્ડર લાવવું જ પડે, મને એક જણ પૂછતો હતો કે મારા ઘર લગ્નની તમે વાત કરી તો બધી વિધિઓના રહસ્યો સમજાવો ને, મારા લગ્ન છે. મેં કીધું ભાઈ અમે નથી કહી રહ્યા, હું કેમ તને સમજાવું, તું કે દીક્ષાની વિધિ ને દીક્ષાના રહસ્ય સમજાવી કે વચ્ચે ભગવાન શા માટે, ઓલો કે વચ્ચે આગ શા માટે. પછી મને સમજાવ્યા, મેં કીધું અમે ત્રણ ફેરા, ઈ કે અમારે ચાર શા માટે, બધું મારે સમજી કરીને જ મારે લગ્ન કરવા છે. પછી છેલ્લે વાત નીકળી, મને કે ઈ ઓલી જે પાનેતર પહેરે છે ઈ લાલ શા માટે, થોડું સફેદ ને થોડું લાલ હોય ને, વધારે લાલ હોય. હવે મેં કીધું આ બધા પ્રશ્નો બધો બંધ થઈ જાય ને, એટલા માટે છેલ્લો એવો શોટ મારો શિક્ષક કે આગળના પ્રશ્નો જ બંધ કરે, આમ છેડા છેડી શા માટે ને, વચ્ચે આગ શા માટે ને, ફરવાનું શા માટે, ચાર ફેરા શા માટે ને, એવા પ્રશ્નો કરે, એક એક જવાબ મારા એને સંતોષ જ ન થાય. ફેરા ચાર ને 84 પ્રશ્નો હતા એના. એટલે મને કે ઓલી લાલ પાનેતર કેમ હોય, મેં કીધું સીધી વાત છે, જો ગેસ છે ને એની બાજુમાં સિલિન્ડર હોય છે અને સિલિન્ડર લાલ કલરનું અને ત્યાં શું લખ્યું હોય, હાઈલી ઇન્ફ્લેમેબલ, ક્યારે ભડકો થાય કઈ ખબર ના પડે, સમજી ના પડશે. નંબર 3, જીવનમાં ક્યારે સંઘર્ષ થશે સમાધાન પણ થશે જ, પણ સંઘર્ષ ને સમાધાન વચ્ચેનો જે પીરિયડ છે એમાં ક્યારેય અબોલા નહીં લેતા. અબોલા, અણબનાવ, મનમુટાવ એ ડાયવોર્સ તરફ લઈ જવાનો રસ્તો છે. બોલવા ચાલવાનો બ્રિજ જો સાથે ખુલ્લો રાખ્યો હશે, બ્રિજ હશે તો આ પારથી પેલે પાર જવાય, બ્રિજ તૂટી ગયો હશે તો તમે આ રસ્તે, એ પેલા રસ્તે, બ્રિજ જો ઊભો રાખ્યો હશે આવતીકાલે ફરી પાછા ભેગા થશો. માટે મહેરબાની કરીને જીવનમાં ક્યારેય કોઈની સાથે પણ અબોલા ના લ્યો. તમને ખબર, શશિ કપૂર એના જ્યારે મેરેજ થયા કોની સાથે થયા, શશિ કપૂર, જેનિફર, બોલો. હવે સંભવનાથ ના શ્રાવિકા નું નામ બોલો, શશિ કપૂર, જેનિફર લોપેસ, જોન, જેનિફર કપૂર, એ જેનિફર ની સાથે લગ્ન થયા ત્યારે બે વચ્ચે પહેલું જ અન્ડરસ્ટેન્ડિંગ એ હતું, આપણે જીવનમાં ગમે તેટલા સંઘર્ષો આવે પહેલો નિયમ લઈએ છીએ, ક્યારે અબોલા નહીં, પણ બનાવ થશે જ, પણ અબોલા નહીં. ગાંધીબા, ગાંધીજી અને કસ્તુરબાની વચ્ચે પણ મનમુટાવ થતો હતો, પણ અબોલા, અને ક્યારેક અબોલા લેવાય પણ ગયો ને, 24 કલાક થી વધારે નતા ચાલતા, એકવાર બંને વચ્ચે અબોલા થઈ ગયા. અને પાછું આ તો કેવું હોય, પુરુષ કે ઈ બોલાવે તો હું બોલું ને, ઓલી કે ઈ બોલે, બે વટના ટુકડા હોય, બે વટના ટુકડા હોય, પછી એક દિવસ તો ના રેવાયો, એટલે ગાંધીજી થી જ ના રેવાયો, બાપ ચા મૂકો, આટલું બોલ્યા અને બા પીગળી ગયા, બા ને પીગળતા બહુ વાર નો લાગ્યો, ઈ લાંબુ જાજુ ખેતી જ ન શકે, બા ચા મૂકો, અને બા તો ખુશ ખુશ, અને બાએ કીધું બાપુ છાપું વાંચો ત્યાં સુધીમાં ચા બનાવ, પહેલ કોણ કરે, શરૂઆત આ જ પ્રોબ્લેમ હોય.